સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર। આજના વિડીયોનો તમે ડેમો તો જોઈ લીધો છે કે વિડીયો આપણે કયા પ્રકારનો એડિટિંગ કરવાનો છે। તો આજનો વિડીયો આપણે એડિટિંગ કરવાનો છે નોઇઝ એપ્લિકેશનની અંદર વિડીયો એડિટિંગ કરવાનો છે। તો પ્લીઝ વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। આપણે વિડીયો કરી લઈએ સ્ટાર્ટ। તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર। તમે જોઈ શકો છો નોઇઝ એપ્લિકેશન છે, જેમ કે પીળા જે ફોલ્ડરવાળું છે, જેમ કે એપ્લિકેશન એની અંદર ક્લિક કરી લીધું છે મેં। અને તમે જોઈ શકો છો આ એપ્લિકેશનની અંદર ઘણા બધા વિડીયો છે, તમે એડિટિંગ કરી અને તમે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સમાં અપલોડ કરી શકો છો, બરાબર। આપણે જે વિડીયો જે બનાવવાનો છે એ આપણે સર્ચ કરવાનો છે। પહેલાં તો તમે જોઈ શકો છો ઉપર સર્ચ બોક્સ છે, એની અંદર જઈને હું સર્ચ કરી દઉં, બરાબર। તો આની અંદર જે મેં જે ફિલ્ટર યુઝ કરી છે એ ફિલ્ટરનું નામ છે, તમે પણ કોપી કરી અને તમે જે નોઇઝ એપ્લિકેશનમાં અંદર સર્ચ કરી શકો છો અને એ ફિલ્ટરની અંદર તમે વિડીયો બનાવી શકો છો। આ જે ફિલ્ટર તમે સાઈડમાં જોઈ રહ્યા છો એ ફિલ્ટરની અંદર આપણે વિડીયો બનાવવાનો છે, બરાબર। તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને ઓલરેડી આવી ટાઈપે ખોલાશે, બરાબર। તમે જોઈ રહ્યા છો ડેમાની અંદર એવી ટાઈપે તમારા મોબાઈલમાં ફોટો આવડશે અને સાઈડના બોડીમાં તમારો ફોટો પણ પેઇન્ટિંગ ટેટૂમાં આવડશે, બરાબર। તો એના માટે તમે જોઈ શકો છો સાઈડનો પ્લસ છે, એની અંદર જે વોટરમાર્ક છે એ રિમૂવ કરવા માટે તમે જોઈ શકો છો જે લાલ કલરનો પટ્ટો છે એની અંદર ક્લિક કરી લેવાનો છે અને જેવો તમે ક્લિક કરશો એ એડ સ્કીપ આવશે, એડને તમે સ્કીપ કરી નાખશો। બીજા નંબરમાં તમે એપ્લિકેશન જોઈ રહ્યા છો જે ફોટો રિપીટ કરો તો ફોટાની અંદર તમારે ક્લિક કરી લેવાનો છે, બરાબર। જેમ કે પ્લસ દેખાઈ રહ્યો છે ચોકડીવાળો, એની અંદર તમારે ફોટો લઈ લેવાનો છે, બરાબર। તો ચાલો આપણે એક ફોટો લઈ લઈએ, ફટોફટ ફોટો મારો લઈ લઉં છું। જેમ કે આ જ ફોટો આપણે લઈ લેવાનો છે, આ જ ફોટો આપણે રાખી લઈએ અને આ ફોટો આપણે અંદર એડ કરી લઈએ જે ફિલ્ટરની અંદર, બરાબર। તો આવી ટાઈપે પીએનજી ફોટો હશે તો પણ સારો આવશે। તો ફોટો આપણે લઈ લીધો છે અને તમે જોઈ શકો છો વિડીયો આપણો ચાલુ થઈ રહ્યો, તમે જોઈ શકો આવી ટાઈપે તમારો પણ ખુદનો વિડીયો બનશે, બરાબર। તો વોટરમાર્ક રિમૂવ કરવા માટે આપણે વોટરમાર્ક રિમૂવ કરીને તમને શીખડાવવાનું છે અને મ્યુઝિક તમારે લગાવવું છે તો પણ અંદર સેટ થઈ શકે છે। અને એડ કરવા માટે તમે જોઈ શકો છો માર્ક એની અંદર પહેલાં તો આપણે વોટરમાર્ક રિમૂવ કરી લઈએ ફટોફટ, વોટરમાર્ક રિમૂવ થઈ જશે। હવે તમે જોઈ શકો છો વોટરમાર્ક જેવો રિમૂવ થશે એવો એડ આવશે, એડને આપણે સ્કીપ કરી અને 1 થી 2 પણ એડ આવી શકે છે, તમે સ્કીપ કર્યાવાળી રાખવાની છે, બરાબર છે। હવે માર્કની અંદર જઈ અને આપણે વિડીયો છે ગેલેરીની અંદર સેવ કરી લેવાનો છે, બરાબર। તો તમે જોઈ શકો છો આની અંદર આપણે જે મેં નિશાન એરો આલેલું છે એની અંદર ક્લિક કરી લેવાનું છે। હવે તમે ઓલરેડી જે ટબકું લખેલું આવશે સબસ્ક્રાઈબ જે યસ લખેલું આવે એની અંદર તમે જોશો એટલે તમારે જે વિડીયો છે ગેલેરીની અંદર સેવ થઈને આવડશે, બરાબર। તો આજના માટે આટલું, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય। આવા જ જો વિડીયો તમારે એડિટિંગ શીખવું તો મારી ચેનલની અંદર મળી જશે।